મોતથી કંટાળી પિતાએ સગા દીકરાને મોતને ઘાટ ઉતાર્યો। કહેવાય છે કે નશો કરવો એ બુરી આદત છે, પણ એનો અંજામ એનાથી પણ ભયાનક છે। આવી જ એક ઘટના જેતપુર શહેરમાં બનવા પામી છે। પોતાના સગા બાપે પોતાના નશાખોર દીકરાની હત્યા કરી નાખી અને લાશને સાડીના કારખાનામાં દાટી દીધી। તો આવો જોઈએ ક્રાઇમ કોર્નરમાં। સગા બાપે તેના જ નશાખોર પુત્રની હત્યા કર્યાની ઘટના જેતપુરના ભોજાદાર વિસ્તારમાં બનવા પામી છે। ભોજાદાર વિસ્તારમાં રહેતા રામભાઈ નાનજીભાઈ ડાભીને સંતાનોમાં 2 પુત્ર મેહુલ અને સુરેશ, જેમાં મોટો પુત્ર મેહુલ કોઈ પણ કામ ધંધો કરતો નહોતો અને ઉપરથી દારૂ પીવાની આદત પણ ધરાવતો હોવાથી અવારનવાર ઘરમાં મારકૂટ કરી પિતા પાસે દારૂના પૈસા પડાવતો હતો। પુત્રની આ કુટેવથી પિતા રામભાઈ ખૂબ જ કંટાળી ગયા હતા અને પુત્રની શાન ઠેકાણે લાવવા રાત્રિના નિંદ્રાધીન પુત્ર મેહુલ ખાટલા પર સૂતો હતો। તે જ ખાટલાની પટ્ટીથી ગળે ટૂંપો દઈ મોતની ઘાટ ઉતાર્યો હતો અને સવારે રામભાઈ અને તેની પત્ની મંજુલા તેમજ નાનો પુત્ર સુરેશની મદદથી લાશને એક કોથળામાં નાખી મોટરસાયકલ પર જેટુ ગૃહ ઉદ્યોગ નામના સાડીના કારખાનામાં ખાડો ખોદીને લાશને દાટી દીધી હતી। પણ અંતે ભાંડો ફૂટતા પોલીસે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી નાખી આરોપી પિતા રામભાઈ અને તેની પત્ની મંજુલા સાથે નાના પુત્ર સુરેશ સામે હત્યાનો ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી। એક ભોજાદાર વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલો હતો। આખી વિગત શું હતી અને કેવી રીતની હત્યા થઈ હતી એમના વિશે માહિતી। આજે સવારે ખાનગી રીતે ઇનપુટ મળ્યા હતા કે ભોજાદાર વિસ્તારમાં રહેવાસી રામજીભાઈ ઉર્ફે રામભાઈ નાનજીભાઈ ડાબી પોતે પોતાને દીકરાને આશરે 13 દિવસ પહેલાં રાત્રિના સમયમાં ગળો ટૂંપો મારીને કોઈ અવાવરૂ જગ્યામાં જો હે લાશ દાટી દીધી હતી, જેની જેતપુર સિટી પોલીસ સ્ટેશને આગળની તપાસ હાથ ધરાવતા એને પછી જો એમાં રામજીભાઈ છે, રામજીભાઈ ઉર્ફે રામભાઈ નાનજીભાઈ ડાબીની પૂછપરછ કરતાં પોતે એમાં વિગત જણાવેલ કે જો રાત્રેના આશરે 13 દિવસ પહેલાં રાત્રેના 3:30 વાગ્યાને આસપાસમાં પોતાના દીકરાને રાત્રે સમયે જ્યારે સૂતેલો હતો ત્યારે ખાટલામાં દોરી વીંટીને અને પછી એને ઉપર ગાદલો મૂકીને એને સ્ટ્રેંગ્યુલેટ કર્યો હતો, જેનેથી એની મોત થઈ હતી। અને પછી સ્ટ્રેંગ્યુલેશન કર્યો પછી એને જે રામજીભાઈ જે કારખાનામાં કામ કરતા હતા એમાં એને નાના દીકરા સાથે મોટરસાઇકલમાં લઈને એ કારખાનામાં જેનું નામ જેટ ગૃહ ઉદ્યોગ છે એમાં એની લાશ દાટી દીધી હતી। એમાં પછી આગળની તપાસ આગળની કાર્યવાહી કરતાં જેતપુર સિટી પોલીસ સ્ટેશને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ, FSL અધિકારી અને ડૉક્ટર અને સિટી પોલીસ બધાની હાજરીમાં ત્યાંથી જો જેટ ગૃહ ઉદ્યોગ છે, જો કારખાનો જેમાં રામજીભાઈ કામ કરતા હતા, આમાંથી લાશ બહાર કાઢીને પછી PM માટે મોકલ્યો હતો, જેમાં PMમાં પ્રાથમિક કોઝ ઓફ ડેથ જો છે સ્ટ્રેંગ્યુલેશન આવેલ છે। અને પછી જ્યારે લાશ દાટી દીધી હતી એમાં જો એના મરણ જનારના જો કપડાં અને ગાદલા હતા એ પણ ત્યાં સળગાવી દીધા હતા। તો એ બધી વિગત જોઈને પછી જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતાની 302, 114 અને 201 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ટોટલ 3 આરોપી છે। મરણ જનારના ફાધર રામજીભાઈ, એનો બ્રધર છોટો બ્રધર મહેશ અને એની મધર, એ ત્રણેય વિરુદ્ધ જો હે જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે। જે આ હત્યા કરી છે, એક પિતાએ એના પુત્રની હત્યા કરી નાખી છે, તો આવું કરવા પાછળનું એમના પિતાનો આશય શું હતો અને આ લોકોએ જેમને મદદ કરી તો કેવી રીતના એમની હત્યા કરી એમના વિશે? એમાં હત્યા કરવાનું કારણ જો પ્રાથમિક રીતે જાણવા મળેલ છે, એમાં જો મરણ જનાર છે એને જો ઘરમાં ત્રાસ હતો અને એ ઘરમાં જો એ તોડફોડ પણ કરતો હતો અગાઉમાં, અને એના સાથે સાથે દારૂ પીવાની અને જુગારની ટેવ હતી, જેને કારણે એ લોકો કંટાળી ગયા હતા અને એને કારણે જો પગલો ભર્યો।
સાહેબ આ જે મરણ જનાર છે એમની ઘરે ભોજાધાર એમની ઘરે એમની હત્યા કરેલી હતી. એ દરમિયાન એ ઘર અને એમનું જે કામ કરે છે એ વચ્ચે 5 કિલોમીટર જેટલું લાંબુ અંતર છે. આ જે હત્યાની મૃતદેહ છે એ જે જગ્યાએ દાટવામાં આવેલો હતો એ 5 કિલોમીટરનું અંતર કેવી રીતના કાપ્યું, કોની સહાયથી કાપ્યું, આ દરમિયાન કાંઈ એમને રસ્તામાં કોઈ જગ્યાએ અડચણ આવી કે નહીં, તો આ આખી વસ્તુ શું છે? એમાં જો રસ્તો જ હતો જ્યાં એને ઘરથી અને જે જગ્યા લાશ દાટી દીધી હતી એમાં જો એકદમ અંદરમાં રસ્તો લીધો હતો જેમાં કોઈ મતલબ પબ્લિકના જગ્યા જોવા ના મળે, કારણ કે એને ડેલીનો રસ્તો હતો જે ફેક્ટરીમાં કામ કરતો હતો. અને એને સાથે જ્યારે લાશ લઈને ત્યાં ઘરથી નીકળ્યો હતો, બાઇકમાં લઈને નીકળ્યો હતો, જેમાં એનો નાનો ભાઈ બાઇક ચલાવતો હતો અને પોતે પાછળ બેસીને લાશ પકડીને ત્યાં પૂરો રસ્તો પાર કીધો હતો. સાહેબની બીજી વસ્તુ છે કે એવી કોઈ પૂછપરછ દરમિયાન એવી કોઈ બાતમીઓ ધ્યાને આવેલી છે કે જેથી એ લોકોના જે ઘરમાં જે ઝઘડાઓ ચાલુ હતા કે જેને હિસાબે એમને તે દિવસે રાતે કોઈ મોટો ઝઘડો થયો હોય એવી કોઈ પ્રકાશમાં આવેલું કે જેથી એમની હત્યા કરવી પડી? અત્યાર સુધીમાં જો પ્રાથમિક રીતે જાણવા મળે છે જેમાં કે જો એનો ત્રાસ કે ભાઈ જુગાર દારૂ અને એને સાથે સાથે જો ઘરમાં તોડફોડ કરતો હતો એને કારણે જો હત્યાનું પગલું ભર્યું છે. પોલીસને એમના પિતાએ અને એમના પરિવારે જ એમની હત્યા કરી છે, આ બાબતે એમને કેવી રીતના શંકા ગઈ અને કેવી રીતના આખી આ ઘટના બહાર આવી? એમાં જો હું તમને બતાવ્યું કે પોલીસને જો ખાનગી રીતે ઇનપુટ મળ્યો હતો જેની આગળની તપાસ કરી અને તપાસમાં જો એમાં પૂરી વસ્તુ જો મર્ડર તરીકે નીકળી તો એની પૂરી આગળની કાર્યવાહી કરીને પછી પોલીસ જો હે પૂરો ભેદ ઉકેલી નાખ્યો. આ જે મરણ જનાર છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો કે એમના નામે કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ગુનાઓ નોંધાઈ ગયેલા છે, ક્યાં નોંધાયેલા છે, એવી કોઈ વિગતો ખરી? આમાં તપાસ ચાલે છે અને અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જાણવા નથી મળેલ છે.